सामान्य रीते वरी टीमना बीजी उद्देश्य त्रण मुख्य उद्देश्य गौण उद्देश्य अन्य उद्देश्य मुख्य उद्देश्य आपणे जोया सामान्य रीते हिसाबो साचा छे के खोटा तेनी खातरी करवी नफा नुकसान खातो साचु परिणाम दर्शावे छे के नहीं ते जोवुं અને પાકું સર્વેનું સાચી આર્થિક પરિસ્થિતિ દર્શાવે છે કે નહીં તે બીજું ગૌણ ઉદ્દેશ ગૌણ ઉદ્દેશોમાં સામાન્ય રીતે ઊંચા પદો શોધવી અને અટકાવવી અને હિસાબી ગોટાળાઓ શોધવા અને અટકાવવી ઊંચા પદોમાં બે પ્રકારના રોકડી ઊંચા પદ અને માલની ઊંચાઈ આગળ આપણે રોકડની ઊંચાપત થવાના કારણો શોધવા ઉપાયો શોધવા કેવી રીતે રોકડની ઊંચાપત વળી ડરે અને તેને અટકાવવાના પગલાં આજે આપણે બીજો ભાગ માલની ઊંચાઈ સામાન્ય રીતે ધંધાકીય એકમમાં જીવાગળ આંતરિક અંકુશની પદ્ધતિ સંતોષકારક ન હોય જીવાગળ માલની ઊંચાપત થવાની શક્યતાઓ વિશેષ રહેશે ઉપરાંત ધંધાકીય એકમમાં બિન પ્રમાણિક કર્મચારીઓ હોય તો તેમના દ્વારા પણ સામાન્ય રીતે માલની ઊંચાપત થવાની શક્યતાઓ સામાન્ય રીતે વજનમાં હલકો હોય અને કિંમતમાં ભારે હોય તો તેવા પ્રકારના માલની ઊંચાપત ધંધાકીય એકમમાં થવાની વિશેષ શક્યતાઓ માલની ઊંચાપત સામાન્ય રીતે ચાર પ્રકારના વ્યવહારોમાંથી કરી શકાય એક તો ખરીદીના વ્યવહાર વેચાણના વ્યવહાર માલની વપરાશના વ્યવહાર અને માલના મૂલ્યાંકનના વ્યવહારમાંથી તો માલની ઊંચાપત એક તો માલની ખરીદીના વ્યવહારોમાંથી બીજું માલના વેચાણના વ્યવહારોમાંથી ત્રીજું માલની વપરાશમાંથી અને ત્રીજું છે છેવટના સ્ટોકનું મૂલ્યાંકનના વ્યવહારોમાંથી સામાન્ય રીતે માલની ઊંચાપત કરી શકાય પહેલી વાત છતાં તેને ખરીદ માલ પરત તરીકે
दर्शावामां तो एटली रकम थी सामान्य रीते खरीदीना व्यवहार माथी मालने उजागर करी शकाय। मालना वेचाणना व्यवहार तो मालना वेचाणना व्यवहार माथी सामान्य रीते खरेखर वेचाण थयुं ज न होय छतां तेने वेचाण तरीके गणवामां आवे। बे वार वेचाण करवामां आवे अथवा तो बिल के भरतियामां नोंधायेला जथ्था करता वधु माल मोकलवामां आवे मींस के वधु माल वेचाण तरीके दर्शावामां आवे तो मालनी उचापत थई शके। उपरांत વેચેલો માલ પાછો આવ્યો હોય પરત આવ્યો હોય છતાં તેની વેચાણ માલ પરત તરીકે ચોપડે નોંધ ન કરવામાં આવે તો એટલી રકમથી માલની ઉચાપત થઈ તેમ કહેવાય। ત્રીજી માલની વપરાશના વ્યવહારમાંથી પણ સામાન્ય રીતે માલની ઉઠાત્રી અથવા તો ઉત્પાદન ઉચાપત કરી શકાય તો એમાં માલનો પગાર વધુ બતાવવામાં આવે ઘટ વધુ બતાવવામાં આવે માલની નુકસાની વધુ બતાવે માલની સામાન્ય રીતે વપરાશના એંગલથી માલની ઉચાપત કરી શકાય। ઉપરાંત ઉત્પાદન માટે માલ આપવામાં આવ્યો તો એની બે વાર નોંધ કરવામાં આવે તો એ એન્ટરથી પણ માલની ઉચાપત થઈ તેમ કહેવાય। ચોથું સ્ટોકના મૂલ્યાંકનના વ્યવહાર સામાન્ય રીતે ધંધાકીય એકમમાં સ્ટોકનું મૂલ્યાંકન જુદી જુદી પદ્ધતિથી કરવામાં આવે છે। કેટલીક વાર સ્ટોકની વાસ્તવિક કિંમત કરતા ચોપડે ઓછી કિંમત દર્શાવવામાં આવે તો એટલી રકમથી માલની ઉચાપત થઈ તેમ કહેવાય। અમુક માલની આઇટમ વિગત સ્ટોક પત્રકમાં દર્શાવવામાં જ ન આવે તો માલની ઉઠાત્રી તરી એમ કહેવાય। અમુક માલ નુકસાનીવાળો છે તેને માળી વાળવામાં આવે અને એને બારોબાર વેચી દેવામાં આવે તો માલની ઉચાપત થઈ એમ કહેવાય। માલની ઉચાપત કેવી રીતે શોધી શકાય સામાન્ય રીતે માલની ઉચાપત શોધવાનું કાર્ય ખૂબ જ મુશ્કેલ ભર્યું છે છતાં પણ ઓડિટરે સાવચેત રહીને ધંધાકીય એકમમાં માલની ઉચાપત ન થાય તે જોવાનું રહેશે। સામાન્ય રીતે માલની ખરીદીના વ્યવહારમાં માલની ઉચાપત થયે હોય તો તેણે ખરીદ ઓર્ડર બુક માલ આવક રજિસ્ટર ડિલિવરીના ચલણો તપાસવા જોઈએ અને વેપારીઓ કે લેણદારોને પત્રો લખીને તેમના ખાતાની સંમતિઓ સામાન્ય રીતે મેળવી લેવી જોઈએ। બીજું માલ વેચાણ
માલની ઉચાપત થયેલ હોય તો ઓડિટર ભરતિયા વેચાણ અંગેના બિલો ઓર્ડરનું ડિલિવરી ચલણની નકલો માલ જાવક રજિસ્ટર વગેરેની તપાસ કરવી જોઈએ. ઉપરાંત દેવાદારને પત્રો લખીને તેમના ખાતાની સંમતિઓ પણ મંગાવી લેવી જોઈએ. જો માન વપરાશના વ્યવહારોમાંથી ઉચાપતની શક્યતાઓ રહેલી હોય તો સામાન્ય રીતે ઓડિટર માલ સામાન માગણી પત્રક, માલ સામાન ફેરબદલી પત્રક, માલ સામાન ખાતા વહી, બી કાર્ડ વગેરે ચોપડાઓ તપાસવા જોઈએ. ઉપરાંત માલની વપરાશ અંગેના અગાઉ નક્કી કરેલા ધોરણ અને ખરેખર માલની વપરાશ કેટલી થઈ એ બેની સરખામણી કરીને તફાવત શોધવા જોઈએ. અને ચોથું, સ્ટોકના મૂલ્યાંકનના વ્યવહારમાંથી ઉચાપત થયેલ હોય તો સ્ટોકનું મૂલ્યાંકન કેવી રીતે કરવામાં આવે છે, કઈ પદ્ધતિથી કરવામાં આવે છે તે ચકાસવું જોઈએ. ઉપરાંત ગયા વર્ષની સ્ટોકની કિંમત સાથે ચાલુ વર્ષના સ્ટોકની કિંમત ચકાસવી જોઈએ. માલની ઉચાપત અટકાવવાના પગલા, એક તો પહેલું ધંધામાં કાર્યક્ષમ આંતરિક અંકુશની પદ્ધતિ વિકસાવી જોઈએ. એટલે કે કાર્યક્ષમ આંતરિક અંકુશની પદ્ધતિ એટલે જેમાં કાર્યોની વહેંચણી એવી રીતે કરવામાં આવે છે કે એક વ્યક્તિ દ્વારા થયેલું કાર્ય આપોઆપ બીજી વ્યક્તિ દ્વારા ચકાસાય છે, તપાસાય છે, જેથી માલની ઉચાપત થવાની શક્યતાઓ ખૂબ જ ઓછી રહે છે. ઉપરાંત દરેક કર્મચારીઓને સત્તા અને જવાબદારી સ્પષ્ટ થાય છે, જેથી જવાબદારી નિશ્ચિત કરી શકાય. માલની ખરીદીની પદ્ધતિસર કાર્યવાહી ધંધામાં ઇમ્પ્લિમેન્ટ કરવી જોઈએ. મીન્સ કે જે ખાતાને ઉત્પાદન માટે માલની જરૂર હોય તો તેણે ખરીદ વિભાગને માલ સામાન માગણી પત્ર મૂકવા જોઈએ અને સામાન્ય રીતે ત્યારબાદ જ માલની ખરીદી કરવી જોઈએ એવી વૈજ્ઞાનિક પ્રથા ધંધાકીય એકમમાં ઇન્ટ્રોડ્યુસ કરવી જોઈએ. ત્રીજું, માલ સામાન વપરાશ ઉપર અંકુશ રાખે, બિનજરૂરી માલનો બગાડ ન થાય, દુર્વ્યય ન થાય એની ચીવડ રાખે. ચોથું,
धंधा में जोड़ायेला कर्मचारी बिनजरूरी थी स्टोर में प्रवेशवानी अथवा तो माल संग्रह विभाग में प्रवेशवानी छूट न आपी जोईए। हिसाबी घोटाला अथवा तो हिसाबी जुठन सामान्य रीते धंधा के एकम में धंधाना मालिक द्वारा धंधा में काम करता धंधाना कर्मचारी द्वारा भागीदारी पेढ़ी हो तो भागीदारों द्वारा अथवा तो उच्च संचालकों द्वारा हिसाबों में घोटालाओ करवामां आवे छे। सामान्य रीते आवा हिसाबी घोटाला जुदा जुदा उद्देश्य के जुदा जुदा हेतु माटे करवामां आवे छे। धंधा मालिक द्वारा धारो के पोतानो धंधो वेची देवो तो पोतानो धंधो एनो नफो वधारे बताईने हिसाबोमां घोटाळाओ करे। इनकम टेक्स ओछो भरवो तो नफो ओछो दर्शाईने इनकम टेक्स ओछो भरे। हरीफ एकमो ने धंधानी प्रगति धंधानी सफलता के आर्थिक स्थिति न जाने तो एने माटे नफो ओछो दर्शाय। बीजी धंधाना कर्मचारी वधु पगार मेळवा माटे वधु बोनस मेळवा माटे सामान्य रीते हिसाबोमां जुठाण अथवा तो घोटाड़ाओ करे। कोई भागीदारी पेढ़ी हो तो एना भागीदारों सामान्य रीते कोई नवा भागीदार ने दाखल करवो हो तो पेढ़ी पोतानो नफो वधु बतावे। आ कोई भागीदार ने पागड़ी लावानी हो तो एवा संजोगोमां नफो वधु दर्शावे। उपरांत
आवक वेरो ओछो भरवो होय तो नफो ओछो दर्शाय। बैंक माथी लोन के धिराण लेवो होय तो सामान्य रीते गाड़ीदारी गेड़ी चोपड़े नफो वधु बतावे तो हिसाबोमां घोटाळो थयो तेम कहेवाय। संचालक सामान्य रीते संचालकों द्वारा जो संचालकों ने नफा ऊपर कमीशन मळतु होय मिलता मळतु होय तो नफो वधारे बताय। जो संचालकों शेर की कीमत ऊंचे लई जवा मांगता होय तो नफो वधु बताय। संचालकों नवा शेर बहार पाडवा मांगता होय तो नफो वधु बताय। आवा संजोगोमां हिसाबोमां ગોટાળો એ હિસાબમાં છેતરપિંડીઓ કે જૂઠાણા આચરવામાં આવે છે। આવો ગોટાળો નફો વધુ દર્શાવીને અથવા નફો ઓછો દર્શાવે સામાન્ય રીતે હિસાબોમાં ગોટાળો હાથ ધરી છે। નફો ઓછો દર્શાવે સાથી સંચાલકો ચોપડે નફો ઓછો દર્શાવે તો એક તો ઇન્કમ ટેક્સ ઓછો ભરવા માટે, બીજું છે કર્મચારીઓને વધુ પગાર ન ચૂકવવો, ત્રીજું કર્મચારીઓને વર્ષના અંતે બોનસની રકમ વધુ ન આપવી પડે, કર્મચારીઓ વધુ બોનસ કે પગારની માગણી ન કરે, ત્રીજી બાબત શેરની બજાર કિંમત નફો ઓછો થવાના કારણે ઘટે તો આવા સંજોગોમાં સંચાલક માર્કેટમાંથી ઓછા ભાવે શેરની ખરીદી કરે। ચોથી બાબત ધંધાના હરીફો કે જેઓને ધંધાની સાચી આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ ન આવે તે માટે ઉપરાંત ગુપ્ત અરહત ઊભું કરીને નબળા વર્ષોમાં કંપનીની આર્થિક સ્થિતિ નાણાકીય સ્થિતિ ટકાવી રાખવા માટે સામાન્ય રીતે નફો ચોપડે ઓછો દર્શાવવામાં નફો ઓછો કઈ રીતે દર્શાવે છે તો સામાન્ય રીતે વેપાર અને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવવામાં આવતી જે વિગતો છે એની રકમ વધુ દર્શાવવામાં અથવા વેપાર અને નફા નુકસાન ખાતાની જમા બાજુ જે રકમો કે જે વિગતો દર્શાવવામાં તે વિગતોની રકમ ઓછી દર્શાવવામાં આવે તો ચોપડે નફો ઓછો દર્શાવે તેમ કહેવાય। દાખલા તરીકે શરૂઆતના સ્ટોકની કિંમત વધુ દર્શાવવામાં આવે, બીજું છે છેવટના સ્ટોકની કિંમત ઓછી દર્શાવવામાં આવે,
खोटी खरीदी दर्शावामां आवे। વેચાણના ભરતિયા હતો પિન દબાવી રાખવામાં આવે, ખોટા ખર્ચ દર્શાવવામાં આવે, કોઈ આરોપો ચોપડે ન દર્શાવવામાં આવે, મૂડી ખર્ચને મહેસૂલી ખર્ચ ગણવામાં આવે, આવકો જે મળવાની બાકી હોય એને ચોપડે ન દર્શાવવામાં આવે, અગાઉથી જે ચૂકવેલા ખર્ચ છે એ ચૂકવ્યા કરતા ઓછા દર્શાવવામાં આવે, મિલકતો ઉપર ઘસારાની જરૂરિયાત કરતા વધુ ઘસારો કાપવામાં આવે, ઉપરાંત દેવાદારો ઉપર બિનજરૂરી ગલથા ગલથા અનામત વટા અનામતની જોગવાઈ કરવામાં આવે, તો આવા સંજોગોમાં નફો ઓછો દર્શાવી શકાય। નફો વધુ દર્શાવે, સામાન્ય રીતે નફો વધુ દર્શાવવાના કારણો, એક તો નફો વધુ દર્શાવીને કંપની પોતાના શેરની બજાર કિંમત ઊંચે લઈ જાય, આવા સંજોગોમાં ઊંચા ભાવે સંચાલકો પોતાના શેર બજારમાં વેચી શકે। બીજું, વધુ નફો ધરાવતી કંપનીઓના શેરની બજાર કિંમતમાં સ્થિરતા જોવા મળે છે। ત્રીજું, મેનેજરને નફા ઉપર કમિશન મળતું હોય તો એ વધુ નફો બતાવીને વધુ કમિશન મેળવી શકે છે। ચોથું, બેંકમાંથી સાથ કે ધિરાણ મેળવવું હોય તો સામાન્ય રીતે વધુ નફો દર્શાવવામાં આવે છે અને ધંધાની કાર્યક્ષમતા વધુ છે એમ બતાવવા, શેર હોલ્ડરોનો વિશ્વાસ સંપાદન કરવા સામાન્ય રીતે ચોપડે નફો વધુ દર્શાવવામાં આવે છે। અને છેલ્લું, જો કંપની વધારાના નવા શેર બહાર પાડીને જાહેર જનતામાંથી નાણાં એકત્રિત કરવા માંગતી હોય તો એવા સંજોગોમાં તે ચોપડે નફો વધુ બતાવે છે। નફો વધુ કઈ રીતે દર્શાવે? સામાન્ય રીતે વેપાર ખાતા અને નફા નુકસાન ખાતામાં દર્શાવવામાં આવતી જમાબાજીની જે વિગતો છે તેની રકમ વધુ દર્શાવે, અથવા તો ઉધાર બાજુની રકમ ઓછી દર્શાવે તો ચોપડે નફો વધુ દર્શાવી શકે। સામાન્ય રીતે શરૂઆતના સ્ટોકની કિંમત ઓછી દર્શાવે, છેવટના સ્ટોકની કિંમત વધુ દર્શાવે, ખરીદીના ભરતિયા દબાવી રાખે, વેચાણ થયું જ ના હોય છતાં કાર્તિક વેચાણ દર્શાવીને ખોટી આવકો ચોપડે જમા કરીને કેટલાક ખર્ચ સામાન્ય રીતે મહેસૂલ આવક તરીકે ગણી લેવામાં, ઉપરાંત મૂડી આવકને મહેસૂલી આવક ગણવામાં આવે, મહેસૂલી ખર્ચને મૂડી ખર્ચ ગણવામાં આવે, તો તેવા સંજોગોમાં નફો વધુ દર્શાવી શકાય। ઉપરાંત મળવાની જે બાકી આવકો છે લેણા છે એને વધુ દર્શાવવામાં, અથવા તો અગાઉથી ચૂકવેલા જે ખર્ચ છે એ ઓછા દર્શાવવામાં, મિલકતો ઉપર ઘસારો જરૂરિયાત કરતાં ઓછી જોગવાઈ કરવામાં, દેવાદારો ઉપર ગલખા ગલખા અનામત વટાવ અનામત અંગે
અપૂરતી જોગવાઈ કરવામાં આવે તો એવા સંજોગોમાં સામાન્ય રીતે ચોપડે નફો વધુ થયેલ છે, વધુ દર્શાવ્યું છે તેમ કહી શકાય. સામાન્ય રીતે હિસાબી ઘોટાળા શોધવા અને અટકાવવાનું કામ ઓડિટર માટે ખૂબ જ મુશ્કેલ છે. આ માટે ઓડિટરે હિસાબો તપાસતી વખતે ખૂબ જ કાળજીપૂર્વક, ખૂબ જ સાવચેતીથી હિસાબો તપાસવા પડે છે. આ હિસાબી ઘોટાળાઓ અટકાવવા માટે સામાન્ય રીતે કેટલીક બાબતો ઓડિટરે ધ્યાન પર લેવી જોઈએ. પહેલો મુદ્દો, મિલકતો અને સ્ટોકના મૂલ્યાંકન ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. મિલકતોનું મૂલ્યાંકન અને ચકાસણી વ્યાજબી રીતે થયેલી છે કે નહીં, મિલકતો ખરેખર અસ્તિત્વ ધરાવે છે કે નહીં, મિલકતોનું મૂલ્યાંકન વ્યાજબી થયેલું છે કે નહીં તે જુઓ. ઉપરાંત સ્ટોકનું મૂલ્યાંકન કઈ પદ્ધતિથી કરવામાં આવે છે, કેવી રીતે કરવામાં આવે છે, આગળના સ્ટોકના મૂલ્ય સાથે ચાલુ વર્ષના સ્ટોકનું મૂલ્યાંકન પણ સરખાવવું જોઈએ. બીજી બાબત છે ઘસારાની પદ્ધતિ. મિલકતો ઉપર ઘસારો કઈ પદ્ધતિથી કાપવામાં આવે છે, કેવી રીતે કાપવામાં આવે છે તે પણ ઓડિટરે ધ્યાનથી લેવું જોઈએ. ખરીદી અને વેચાણના બિલો, ખરીદી અને વેચાણના ભરતી તપાસવા જોઈએ. ચોથું, ખરીદ માલ પરત અને વેચાણ માલ પરતની ઉધાર ચીઠીઓ પણ સામાન્ય રીતે તપાસવી જોઈએ. આવક અને ખર્ચ એની પણ વિગતવાર તપાસ કરવી જોઈએ. ખર્ચા ચૂકવવાના જે કોઈ બાકી હોય અથવા તો આવક ઉપાડવાની તો અગાઉથી મળી હોય તો એ અંગે પણ સામાન્ય રીતે તપાસ કરવી જોઈએ. મૂડી ખર્ચને મહેસૂલી ખર્ચ અથવા તો મહેસૂલી ખર્ચને મૂડી ખર્ચ ગણે નથી એ પણ જોવું જોઈએ. આગળ, મૂડી આવકને મહેસૂલી આવક અથવા તો મહેસૂલી આવકને મૂડી આવક ગણી નથી એ પણ સામાન્ય રીતે જોવું જોઈએ. અને છેલ્લે, ઓડિટરે હિસાબી ગુણોત્તરનો ઉપયોગ કરીને ખર્ચ, નફો, આવક, મિલકત અને દેવામાં થતા ફેરફારો તપાસવા જોઈએ.
अन्य उद्देश्य वड़ी ठीक ना अन्य उद्देश्य हम पहलो छे कर्मचारियों पर नैतिक अंकुश रहा बीजू छे कंपनी धारा प्रमाणे हिस्सादो तैयार कंपनी धारा ने जोगवाईओनु पालन कर त्रीजू छे सरकारी अधिकारीओमां विश्वास संपादन समयसर करे सीधु परिणाम धंधा के एकम छपत उच्चापत कई घोटाला शक्यताओ जूझ रहे नहीवत रहे कार्यक्षमता प्रमाण ऊंचे जाए। बीजू कंपनी धारणी जोगवाई प्रमाण हिस्सों राखवामां आवे छे के नहीं ये जोवानो उद्देश्य अने त्रीजू सरकारी अधिकारीओमां विश्वास संपादन मीन्स के सरकारी अधिकारीओमां आवकवेरा अधिकारी हो सेल टैक्स ऑफिसर होए ऑक्ट्रॉय इंस्पेक्टर होए गवर्नमेंट होए तो आ बदा अधिकारी सामान्य रीते ऑडिट थयेला हिसाबोने प्रमाणित करे मान्य करे जेथी तेमनो विश्वास संपादित करी शकाय छे। तो मित्रो अहीं आपणे एडवांस एकाउंटन्सी एंड ऑडिटिंग पेपर छ प्रारंभिक मीन्स के पहलू चेप्टर आप पूर्ण करके प्रवेश पति पति तन बोला।